कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। धन्यवाद माता जी कीर्तन बदल। हरे कृष्ण। આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। वेलकम। હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી આપ સર્વનું। લેટ અસ પ્રે ટુગેધર ઇન મંગલાચરણ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। नमो भगवते वासुदेवाय। नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो आजुहाव। पुत्रेति तन्मयतया तरवो बिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति तन्मयतया तरवो बिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षतां तमोऽन्धम्।
यः स्वानुभावमखिल श्रुति सारमेक अध्यात्मबोधम् यः संसारिणां करुणयाः पुराण गुह्यम् तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् संसारिणाम करुणयाः पुराणगुह्यम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः विधीयन्तः स्तो हि अभद्राणि विधुनोति सुरीत्सताम् हृदयन्तस्तोय भद्राणि नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेषु अभद्रेषु नित्यं भगवतसेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी उत्तमश्लोके ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે આપણા મનુષ્ય જીવનનું એકમાત્ર લક્ષ્ય છે અને તે લક્ષ્યની પ્રાપ્તિ આપણને શ્રીમદ ભાગવતમના સેવન કરવાથી મળે છે અને આપણા જીવનનું બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ જે છે દૂર થાય છે અને આપણે જેને કહેવાય કે સચ્ચિત આનંદમય ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં ધ્યાન કરવા માટે શક્તિમાન બનીએ છીએ. So we should all pursue with all our fervor of heart serving Srimad Bhagavatam. Yes, પ્રભુ આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જપા વોરિયર્સ માં બાપુ અમરસિંહજી પ્રભુજી, હિરલ પટેલ માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, રશ્મિ જોશી માતાજી, વિજયા ઝાલા માતાજી, ડોક્ટર પ્રકાશ પારેખ પ્રભુજી, વિલાસ વિસ્મૃતે પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, કલ્પના પટેલ માતાજી, પૂનમ મંડલ માતાજી, હિરલ પાઠક માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, કીર્તિ કુમાર બારિયા પ્રભુજી, બિન્ની પાસવાલા માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ભૂપત મોરવડિયા પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, कृष्णा माताजी, पुष्पा वैष्णव माताजी, श्वेता माताजी, कल्याणी पात्रा माताजी, सुरेखा मेहता माताजी, गुर्जर शोभाबेन माताजी, संजय मुरवड़िया मंगलोरिया प्रभुजी, जल्पा परमार माताजी, राजेश्वरी ठक्कर माताजी, जिग्नेश दरबार प्रभुजी, उर्मिला माताजी, चिराग पाठक प्रभुजी, ज्योति वडगामा माताजी, अरविंद पाठक प्रभुजी, अमिता रावल माताजी, अमरीश पटेल प्रभुजी, सोलंकी अर्पिता माताजी, दीप्ति परमार माताजी, डॉक्टर जिग्नेश कोशिया प्रभुजी, शरद व्यास प्रभुजी, बिनीता पटेल माताजी અને દર્શના ગોર રાજગોર માતાજી 42 હતા પ્રભુજી આજે. હરિ બોલ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને બધા જ જપા વોરિયર્સને ખૂબ અભિવાદન. આપણે શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 12મો અધ્યાય શ્લોક નંબર 21 નું પઠન કરીશું. ધન્વિનામગ્રણીરેશ ધન્વિનામગ્રણીરેશ તુલ્યશ્ચાર્જુનયોર્દ્વયોઃ
तुल्यश्च हुताश इव दुर्घर्ष समुद्र इव दुस्तरः तन्विनाम अग्रणीरेश तुल्यश्चार्जुनयोर्द्वयोः यस्यार्जुनयोर्द्वयो हुताश इव दुर्घर्षः हुताश इव दुर्गर्षः समुद्र इव दुस्तरः समुद्र इव दुस्तरः धन्विनाम् अग्रणीरेश धन्विनाम् अग्रणीरेष तुल्यश्चार्जुनयोर्द्वयोः तुल्यश्चार्जुनयोर्द्वयो हुताश इव दुर्धर्षः इव समुद्र इव दुस्तरः समुद्र इव दुस्तरः Okay. અઘરા શબ્દો છે થોડાક આમાં. ધન્વીનામ અગ્રણીરેશ, રાઈટ. તુલ્યશ્ચાર્જુન, ચ છે, ચાર્જુન. યોર, યો પછી ર અડધો છે. યોર દ્વયો, દ ને વ જોડેલા છે. દ્વયો હો, યોર દ્વયો હો. તો એ બોલવામાં ઉચ્ચારમાં ભૂલ ન પડે, એનું ધ્યાન રાખજો. યોર દ્વયો હો. પછી દૂરધર્ષ, રાઈટ, દૂરધર્ષ. અને છેલ્લું દુસ્તરહ. ઓકે, 4 જગ્યાએ ધ્યાન રાખવા જેવું છે. યસ પ્રભુજી. ધન્વિનામ અગ્રણીરેશ ધન્વિનામ અગ્રણીરેશ तुल्यश्चार्जुनयोर्द्वयोः हुताश इव दुर्धर्षः हुताश इव दुर्धर्षः समुद्र इव दुस्तरः धन्वीनाम् धन्वीनाम् अग्रणीशेष तुल्यश्चार्जुनयोर्द्वयोः हुताश इव दुर्धर्षः समुद्र इव दुस्तरः धन्वीनामग्राणी एष तुल्यश्च अर्जुनायुः
भूताश्च इव दुर्दर्श इव दुर्दर्शः समुद्र इव दुस्तरः समुद्र इव दुस्सरः धन्विनामग्रणीरेष तुल्यशार्जुनयोर्द्वयोः हुताश इव दुर्धर्षः समुद्र इव दुस्तरः तन्विनामग्रणीरेष धन्विनामग्रणीरेष तुल्यश्चार्जुनयोर्दयोः भूताश इव दूर्दर्शः भूताश इव दुर्धर्षः समुद्र इव दुस्तरः दुस्तरः धन्वीनामग्रणीरेष धन्विनामग्रणीरेष तुल्यश्चार्जुनयोर्द्वयोः तुल्यश्चार्जुनयोर्द्वयोः हुताश इव दुर्दर्शः समुद्र इव दुस्तरः समुद्र दुस्तरः धन्विनाम अग्रणीरेष तुल्याश्चार्जुनयोर्द्वयोः भूताश इव दुर्घर्षः हुताश इव दुर्दर्शः समुद्र इव दुस्तरः समुद्र इव दुस्तरः धन्विनामग्रणीरेष तुल्यश्चार्जुनयोर्द्वयोः हुताश इव दुर्दर्शः
हुताश इव समुद्रायव दुस्तरः समुद्रायव दुस्तरः ध्वनिनाम अग्रणीरेषा तुल्यश्च अर्जुनयोर्द्वयोः हुताश इव दुर्गर्षः समुद्र इव दुस्तरः શબ્દાર્થ લેશું આપણે. ધન્વી નામ મહાન ધનુર્ધરોમાં અગ્રણી આગેવાન એષઃ આ બાળક તુલ્ય ના જેવો ચ અને અર્જુનયો અર્જુનોનો દ્વયો બંનેનો હુતાશઃ અગ્નિ ઈવ ની માફક દૂરધર્ષઃ દૂરનિવાર સમુદ્ર સમુદ્ર ઈવ ની માફક દુસ્તરઃ પાર ન કરી શકાય તેવો Translation by His Divine Grace, Abhay Charanarvind, A.C. Bhaktivedanta Swami Srila Prabhupada ki jai. અનુવાદ. મહાન ધનુર્ધરોમાં આ બાળક અર્જુનના જેવો થશે, તે અગ્નિ જેવો દુર્નિવાર અને સાગર જેવો દુસ્તર થશે. તો પરીક્ષિત મહારાજના વીરપણાનું વર્ણન છે અહીંયા. કેવો વીર થશે આ બાળક. વાંચો શોભા માતાજી ભાવાર્થ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા શ્રીલ પ્રભુપાદની જય. ઇતિહાસમાં બે અર્જુન થઈ ગયા છે. એક કાર્તવીર્ય અર્જુન, હૈહયનો રાજા, અને બીજો આ બાળકનો પિતામહ. બંને અર્જુન ધનુર્ધર તરીકે પ્રખ્યાત છે અને બાળક પરીક્ષિત ખાસ કરીને યુદ્ધમાં તે બંનેના જેવો થશે એવું ભવિષ્ય કથન છે. પાંડવ અર્જુનનું ટૂંકું વર્ણન નીચે આપ્યું છે. પાંડવ અર્જુન ભગવદ્ ગીતાનો મહાન નાયક. તે મહારાજ પાંડુનો ક્ષત્રિય પુત્ર છે. રાણી કુંતી દેવી કોઈ પણ દેવતાનું આવાહન કરી શકતી હતી. તે પ્રમાણે તેણે ઇન્દ્રનું આવાહન કર્યું અને તેનાથી અર્જુનનો જન્મ થયો હતો. તેથી અર્જુન સ્વર્ગના રાજા ઇન્દ્રનો અંશ છે. તે ફાગણ ફેબ્રુઆરી માર્ચ માસમાં જન્મ્યો હતો અને તેથી તે ફાલ્ગુની પણ કહેવાય છે. જ્યારે તે કુંતીના પુત્ર તરીકે જન્મ્યો ત્યારે આકાશવાણી દ્વારા તેની ભાવિ મહાનતાની જાહેરાત કરવામાં આવી હતી અને દેવો, ગંધર્વો, સૂર્યના ગ્રહમાંથી આદિત્યો, રુદ્રો, વસુઓ, નાગો, મહામહર્ષિઓ અને અપ્સરાઓ વગેરે બ્રહ્માંડની તમામ મહત્વની વ્યક્તિઓએ તે નિમિત્તે યોજેલા સમારંભમાં ભાગ લીધો હતો. અપ્સરાઓએ પોતાના સ્વર્ગીય નૃત્ય અને ગીતો વડે સૌને પ્રસન્ન કર્યા હતા. ભગવાન કૃષ્ણના પિતા અને અર્જુનના મામા વસુદેવે
પોતાના પુરોહિત કશ્યપને બધા સંસ્કારો દ્વારા અર્જુનને શુદ્ધ કરવા માટે મોકલ્યા હતા. તેનો નામકરણ સંસ્કાર શતશૃંગના ઋષિઓની હાજરીમાં થયો હતો. અર્જુનને 4 પત્નીઓ હતી: દ્રૌપદી, સુભદ્રા, ચિત્રાંગદા અને ઉલુપી. અને તેમનાથી તેને અનુક્રમે શ્રુતકીર્તિ, અભિમન્યુ, બભ્રુવાહન અને ઈરાવાન એ નામના 4 પુત્ર થયા હતા. પોતાની શિષ્ય અવસ્થામાં અર્જુન મહાન ગુરુ દ્રોણાચાર્ય પાસે બીજા પાંડવો અને કૌરવોની સાથે અભ્યાસ કરતો હતો. પોતાના એકાગ્ર અધ્યયનથી સૌમાં તે ચડિયાતો નીવડ્યો હતો. તેથી દ્રોણાચાર્ય તેના ઉપર શિષ્ય ભાવે વિશેષ લાગણી રાખતા હતા. દ્રોણાચાર્ય તેને પ્રથમ કોટીના શિષ્ય તરીકે સ્વીકાર્યો હતો અને યુદ્ધ વિદ્યાના બધા રહસ્ય તેને હોંશે હોંશે શીખવતા હતા. તે તીવ્ર જિજ્ઞાસુ હતો કે રાત્રે પણ ધનુષ્ય ચલાવવાનો અભ્યાસ કરતો હતો. આ બધા કારણોસર દ્રોણાચાર્ય તેને જગતનો શ્રેષ્ઠ ધનુર્ધર બનાવવાનો સંકલ્પ કર્યો હતો. તેણે લક્ષ્યવેધની કસોટી ખૂબ તેજસ્વી રીતે પસાર કરી હતી. તેથી દ્રોણાચાર્ય ખૂબ પ્રસન્ન થયા હતા. મણિપુર અને ત્રિપુરાના રાજકુટુંબ એ અર્જુનના પુત્ર બભ્રુવાહનના વંશજો છે. અર્જુને દ્રોણાચાર્યને મગરના હુમલામાંથી બચાવ્યા હતા અને આચાર્ય તેના પર પ્રસન્ન થઈને તેને બ્રહ્મશિરસ નામનું શસ્ત્ર આપીને તેનો બદલો વાળ્યો હતો. મહારાજ દ્રુપદ દ્રોણાચાર્ય તરફ દુશ્મનાવટ રાખતા હતા. તેથી જ્યારે તેમણે આચાર્ય પર હુમલો કર્યો ત્યારે અર્જુન તેમને કેદી બનાવીને દ્રોણાચાર્ય પાસે લાવ્યો હતો. તેણે મહારાજ દ્રુપદનું એક અહિછત્ર નામનું શહેર ઘેરો ઘાલીને જીતી લીધું અને તે આચાર્યને અર્પણ કર્યું હતું. તેથી બ્રહ્મશિરસ શસ્ત્રની ગૂઢ વિદ્યા અર્જુનને આપવામાં આવી હતી. અર્જુને દ્રોણાચાર્યને વચન આપ્યું કે પોતે એ શસ્ત્ર જો જરૂર પડશે તો જ્યારે દ્રોણાચાર્ય પોતે અર્જુનના દુશ્મન થશે ત્યારે વાપરશે. આથી આચાર્ય કુરુક્ષેત્રના યુદ્ધની આગાહી કરી હતી, જેમાં દ્રોણાચાર્ય સામે પક્ષે હતા. દ્રોણાચાર્ય વતી અર્જુને મહારાજ દ્રુપદને હરાવ્યા હતા. તો પણ પોતાના યુવાન પ્રતિસ્પર્ધીને પોતાની પુત્રી દ્રૌપદી પરણાવવાનું તેમણે નક્કી કર્યું હતું. પણ દુર્યોધને કપટથી બનાવેલા લાક્ષાગૃહમાં અર્જુનના સળગી જવાના સમાચાર સાંભળીને તેઓ નિરાશ થયા હતા. તેથી તેમણે ઊંચે ચક્ર ઉપર ગોઠવેલી ગોળ ગોળ ફરતી માછલીની આંખ વીંધે તેને પોતાની પુત્રી પરણાવવા માટે સ્વયંવર યોજ્યો હતો. આ યુક્તિ એટલા માટે કરવામાં આવી હતી કે માત્ર અર્જુન જ તે કરી શકે તેમ હતો. આમ પોતાની સુયોગ્ય પુત્રી અર્જુનને આપવામાં તો સફળ થયા હતા. દુર્યોધન સાથે થયેલી સમજૂતી મુજબ તે વખતે અર્જુન તથા તેના ભાઈઓ ગુપ્ત વિશે રહેતા હતા. જ્યારે બધા ક્ષત્રિય રાજાઓએ જોયું કે દ્રૌપદીએ એક ગરીબ બ્રાહ્મણને વરમાળા આરોપી ત્યારે શ્રી કૃષ્ણએ બલરામને તેની ઓળખાણ આપી હતી. અર્જુન હરિદ્વારમાં ઉલુપીને મળ્યો હતો અને નાગલોકની આ કન્યા તરફ તે આકર્ષાયો હતો. તેનાથી ઈરાવાન જન્મ્યો હતો. એવી રીતે મણિપુરના રાજાની કુંવરી ચિત્રાંગદાને તે મળ્યો હતો અને તેના દ્વારા બભ્રુવાહનનો જન્મ થયો હતો. પોતાની બહેન સુભદ્રાનું અર્જુન હરણ કરી જાય તેવી યોજના ભગવાન શ્રી કૃષ્ણએ કરી હતી, કારણ કે બલદેવજી તેને દુર્યોધન સાથે પરણાવવાની ઈચ્છા રાખતા હતા. યુધિષ્ઠિર પણ શ્રી કૃષ્ણ સાથે સંમત હતા. પ્રભુજી બહુ મોટું છે, બીજા કોઈને વાંચવું હોય તો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ પકડો પેરેગ્રાફ. હા વાંચો હીર પટેલ માતાજી, તમારે વાંચવું છે? આ પેરેગ્રાફ પૂરો કરો પ્રભુજી. હા. પણ શ્રી કૃષ્ણ સાથે સંમત હતા. તેથી સુભદ્રા અર્જુન ઉપાડી ગયો હતો અને પછી તેની સાથે લગ્ન કર્યું હતું. અભિમન્યુ સુભદ્રાનો પુત્ર હતો. તે મહારાજ પરીક્ષિતનો પિતા થાય. તેના મૃત્યુ પછી પરીક્ષિતનો જન્મ થયો હતો. ખાંડવ વનનું દહન કરીને અર્જુને અગ્નિદેવને સંતુષ્ટ કર્યા હતા અને તેથી અગ્નિદેવે તેને એક દિવ્ય અસ્ત્ર આપ્યું હતું. જ્યારે ખાંડવ વનને આગ લગાડવામાં આવી હતી ત્યારે ઇન્દ્ર ગુસ્સે થયો હતો અને અન્ય દેવોની સહાયથી ઇન્દ્રે અર્જુન સામે યુદ્ધ કર્યું હતું. પણ તે બધા અર્જુનના હાથે હાર્યા હતા અને ઇન્દ્રદેવ સ્વર્ગમાં પાછા ચાલ્યા ગયા હતા. અર્જુને મયાસુરને તેનું રક્ષણ કરવાનું વચન આપ્યું હતું. તેથી મયાસુરે દેવદત્ત નામનો અતિ કિંમતી શંખ અર્જુનને ભેટ આપ્યો હતો. તેવી રીતે બીજા અનેક અમૂલ્ય શસ્ત્રો ઇન્દ્રદેવ જ્યારે તેની વીરતાથી પ્રસન્ન થયા ત્યારે તેમની પાસેથી તેને મળ્યા હતા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મહારાજ યુધિષ્ઠિર મગધના રાજા જરાસંઘને હરાવવામાં નિરાશ થયા હતા. ત્યારે માત્ર અર્જુને જ મહારાજ યુધિષ્ઠિરને સર્વ રીતે ખાતરી આપી હતી અને તેથી અર્જુન, ભીમ તેમજ ભગવાન કૃષ્ણ જરાસંઘને મારવા માટે મગધ જવા ઉપડ્યા હતા. તે વખતની પરંપરા મુજબ દરેક મહારાજના રાજ્યારોહણ પછી બનતું હતું તેમ બધા રાજાઓને પાંડવોના આધિપત્યમાં લાવવા માટે અર્જુન નીકળી પડ્યો હતો. ત્યારે તેણે કલિંદ નામનો દેશ
જીતીને તેના રાજા ભગદત્તને નમાવ્યો હતો. પછી તેણે અંતગીરી ઉલુકપુર હરે કૃષ્ણ. વાંચી લો પ્રભુજી. હરે કૃષ્ણ. યસ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ આવે છે? હા, હવે આવ્યો, જતો રહ્યો હતો. પછી તેણે અંતગીરી, ઉલુકપુર અને મોદપુર જેવા દેશોમાં થઈને કૂચ કરી હતી અને ત્યાંના સઘળા રાજાઓને પોતાની આણ નીચે લાવ્યો હતો. કેટલીક વાર તે ઉગ્ર તપ કરતો. પાછળથી ઇન્દ્રદેવે તેને બદલો આપ્યો હતો. ભગવાન શિવ પણ અર્જુનના બળની કસોટી કરવા માંગતા એક આદિવાસીના રૂપે તેઓ તેને મળ્યા. બંને વચ્ચે જબરું યુદ્ધ થયું અને છેવટે ભગવાન શિવ તેના ઉપર પ્રસન્ન થઈને તેની સમક્ષ પ્રગટ થયા. અર્જુને ખૂબ નમ્રતાથી તેમની સ્તુતિ કરી અને ભગવાન શિવે તેના ઉપર પ્રસન્ન થઈને તેને પાશુપતાસ્ત્ર આપ્યું. તેણે બીજા અનેક દેવો પાસેથી વિભિન્ન શસ્ત્રો પ્રાપ્ત કર્યા હતા. તેણે યમરાજ પાસેથી દંડાસ્ત્ર, વરુણ પાસેથી પાશાસ્ત્ર અને કુબેર પાસેથી અંતર્ધાનાસ્ત્ર મેળવ્યા હતા. ચંદ્રલોકની પેલે પાર આવેલા સ્વર્ગમાં ઇન્દ્રલોક ગ્રહ પર અર્જુન આવે તેમ ઇન્દ્ર ઈચ્છતા હતા. ત્યાં તેનું સ્વર્ગના રહેવાસીઓએ ઉમળકાપૂર્વક સ્વાગત કર્યું હતું. પછી તે ઇન્દ્રદેવને ઇન્દ્રની ઇન્દ્ર સભામાં તેનું સન્માન કરવામાં આવ્યું હતું. પછી તે ઇન્દ્રદેવને મળ્યો હતો. તેણે તેને પોતાનું વ્રજ આપ્યું. એટલું જ નહીં, પણ તેને સ્વર્ગની યુદ્ધ વિદ્યા અને સંગીત પણ શીખવ્યું. એક રીતે ઇન્દ્ર અર્જુનના સાચા પિતા હતા અને તેથી તે પરોક્ષ રીતે તે સ્વર્ગની જાણીતી અપ્સરા ઉર્વશી દ્વારા અર્જુનનું મનોરંજન કરવા ઈચ્છતા હતા. સ્વર્ગની અપ્સરાઓ કામુક હોય છે અને ઉર્વશી સૌથી બળવાન મનુષ્ય એવા અર્જુનનો સંગ કરવા ખૂબ આતુર હતી. તે તેને તેના નિવાસમાં મળી અને પોતાની ઈચ્છા વ્યક્ત કરી. પણ અર્જુને પોતાના અણિશુદ્ધ ચારિત્ર્યને ટકાવી રાખ્યું ને ઉર્વશીની સામે આંખો બંધ કરીને તેને પોતાની માતાઓ કુંતી, માદ્રી અને ઇન્દ્રપત્ની સચીદેવીની સમાન ગણીને તેને કુરુવંશની માતા તરીકે સંબોધી. ઉર્વશી ખૂબ નિરાશ થઈને તેને શાપ આપીને ચાલી ગઈ. સ્વર્ગમાં તે મહાન જાણીતા ઋષિ લોમશને પણ મળ્યો હતો અને મહારાજ યુધિષ્ઠિરના રક્ષણ માટે તેમને પ્રાર્થના કરી હતી. જ્યારે તેનો અર્જુને કપટી પિતરાઈ ભાઈ દુર્યોધન ગંધર્વોને હાથે પકડાયો હતો ત્યારે તે તેને છોડાવવા ઈચ્છતો હતો. તેણે ગંધર્વોને તે માટે વિનંતી કરી હતી, પણ ગંધર્વો માન્યા નહીં. તેથી તેણે તેમની સાથે યુદ્ધ કરીને તેને મુક્ત કર્યો. જ્યારે બધા પાંડવો ગુપ્તવાસમાં રહેતા હતા ત્યારે તે વિરાટ રાજાના દરબારમાં વ્યંઢળના વેશે રહ્યો હતો અને પોતાની ભાવિ પુત્રવધુ ઉત્તરાના સંગીત શિક્ષક તરીકે રહ્યો હતો. વિરાટના દરબારમાં બૃહન્નલા તરીકે ઓળખાતો હતો. બૃહન્નલા તરીકે વિરાટ પુત્ર ઉત્તરાના વતીથી તે લડ્યો હતો અને કુરુઓને આ ગુપ્ત વેશે યુદ્ધમાં હરાવ્યા હતા. તેના ગુપ્ત શસ્ત્રો બધા શમીના વૃક્ષની રખેવાળી હેઠળ સલામત રીતે છુપાવી રાખ્યા હતા અને તેણે ઉત્તરને તે નીચે લાવવા જણાવ્યું. પછીથી તેની અને તેના ભાઈઓની ઓળખાણ ઉત્તરને આપવામાં આવી હતી. કુરુઓ અને વિરાટના યુદ્ધમાં અર્જુનની હાજરીથી પાછળથી દ્રોણાચાર્યને થઈ હતી. પછીથી કુરુક્ષેત્રના યુદ્ધમાં અર્જુને કર્ણ જેવા અનેક મહાન સેનાપતિઓને હણ્યા હતા. કુરુક્ષેત્રના યુદ્ધ પછી તેણે અશ્વત્થામાને શિક્ષા કરી હતી કે જેણે દ્રૌપદીના 5 પુત્રોનો વધ કર્યો હતો. પછી બધા ભાઈઓ ભીષ્મદેવ પાસે ગયા હતા. માત્ર અર્જુનના કારણે જ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર ભગવદ્ ગીતાના તત્વજ્ઞાનના વ્યાખ્યાનો ભગવાને ફરીથી આપ્યા હતા. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર તેણે કરેલા અદ્ભુત કાર્યોનું વર્ણન મહાભારતમાં આપેલું છે. અર્જુન જોકે પોતાના પુત્ર બભ્રુવાહન સામે હારીને મણિપુરમાં બેશબ્દ થઈ ગયો હતો અને ઉલુપીએ તેને બચાવ્યો હતો. ભગવાન કૃષ્ણના અંતર્ધ્યાન થયા પછી તે સમાચાર અર્જુને મહારાજ યુધિષ્ઠિરને આપ્યા હતા. ફરીથી અર્જુન દ્વારકા ગયો હતો અને ભગવાન કૃષ્ણની બધી વિધવા પત્નીઓએ તેની આગળ વિલાપ કર્યો હતો.
તેણે વસુદેવની હાજરીમાં તે બધાને સાંત્વન આપ્યું હતું. પછી જ્યારે વસુદેવ મૃત્યુ પામ્યા ત્યારે કૃષ્ણની ગેરહાજરીમાં તેણે તેમના અંતિમ સંસ્કાર કર્યા હતા. જ્યારે અર્જુન કૃષ્ણની બધી પત્નીઓને દ્વારિકાથી લઈને ઇન્દ્રપ્રસ્થ જતો હતો ત્યારે રસ્તામાં તેના ઉપર હુમલો થયો હતો. વ્યાસદેવની સલાહ મુજબ બધા ભાઈઓએ મહાપ્રસ્થાન આદર્યું હતું. રસ્તામાં તેના ભાઈની વિનંતીને માન આપીને તેણે બધા શસ્ત્રોને નિરર્થક ગણીને તેમનો ત્યાગ કર્યો હતો અને તેણે તે બધાને જળમાં પધરાવ્યા હતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. કોણ બોલી રહ્યું છે આ શ્લોક? બ્રાહ્મણો. બ્રાહ્મણો બોલી રહ્યા છે અને પરીક્ષિત મહારાજનું ભવિષ્ય પાકી રહ્યા છે. સરસ. ગઈકાલના શ્લોકમાં પણ આપણે જોયું હતું કે પરીક્ષિત મહારાજ કેટલા મહાન થવાના છે. આજના શ્લોકમાં પણ સેમ આપવામાં આવ્યું છે. ઉદાહરણ સાથે સરખાવવાથી વધારે પડતું ના કહેવું પડે, ટૂંકમાં ઘણું કહી શકાય. રાઈટ? બાળકોને સ્કૂલમાં સ્ટોરી ટેલિંગ, વાર્તા કહીને ભણાવવામાં આવે છે. કોઈ પણ મેસેજ આપવો હોય, સંદેશ આપવો હોય, જો એને સચોટ બનાવવો હોય, ટૂંકમાં ઘણું કહેવું હોય તો ઉદાહરણ આપવું જોઈએ. then it is very clear. શાસ્ત્રોમાં આ પદ્ધતિનો બહુ સારી રીતે ઉપયોગ થયો છે. ઉદાહરણ તરીકે, દાખલા તરીકે આપણે ભણતા હોઈએ ત્યારે આવતું હતું ને, એવી રીતે. તો ગઈકાલના શ્લોકમાં હતું કે સીબી રાજા જેવો ઉદાર દાનેશ્વરી બનશે. સીબી રાજાએ એક પક્ષીને સાચવવા માટે પક્ષીના વજન જેટલું માંસ પોતાના શરીરમાંથી કાપીને આપ્યું અને છતાંય ત્રાજવું નમ્યું નહીં તો પોતે પોતાની જાતને આખી સમર્પિત કરી દીધી. રાઈટ? લાઈક ધેટ. દુષ્યંતના પુત્ર ભરતની જેમ. ભરતની કીર્તિ કેટલી બધી છે, એના કારણે આ જે ધરા છે એ ભારત વર્ષ તરીકે ઓળખાય છે. સો એવી રીતે હવે આગળ જે છે એ પરીક્ષિત મહારાજને ફરીથી 3 ઉદાહરણો સાથે સરખામણી કરવામાં આવી છે કે જેથી વધારે કહેવું ના પડે. પહેલું ઉદાહરણ છે એ મહાન ધનુર્ધર થશે. હવે મહાન ધનુર્ધર કે તો કે ભાઈ થશે કોઈ, ઘણા બધા મહાન ધનુર્ધરો છે, પણ મહાન ધનુર્ધરોમાં પણ કોના જેવો તો કે તુલ્ય ચાર્જુન યોર્ધ્વયો. અર્જુનના જેવો તુલ્ય એટલે કે સરખો, કમ્પેર કરી શકાય એવો મહાન, અને અર્જુનના જેવો મહાન થશે. તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે ધનુર્ધરોમાં ડંકો વાગ્યો હોય તો એક છે ભગવાન શ્રીરામનો ને બીજો છે અર્જુનજીનો. રાઈટ? અને અર્જુનજી એ વખતે એકદમ તાજું ઉદાહરણ, ઉપસ્થિત હતા સદેહે, એટલે કે આમના જેવો થશે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને પ્રભુપાદ જે છે લગભગ મોટા ભાગનો પર્પટ જે છે, ભાવાર્થ જે છે, એ અર્જુનજીના ગ્લોરિફિકેશનમાં ઉપયોગ કરે છે. લગભગ 2.5-3 પાના ભરીને માત્ર અર્જુનજીના ચારિત્રનું, જેને કહેવાય કે મહિમા વર્ણન કર્યું છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અર્જુન જેવો ધનુર્ધર થશે તો અર્જુન કેવા હતા એ કેવી રીતે ખબર પડે? એમના જીવનના વિવિધ પ્રસંગો, મુખ્ય પ્રસંગો કે જ્યાં આગળ એમની મહાનતા પ્રકટ થઈ હતી, એ બધા પ્રસંગોનું વર્ણન ટૂંકમાં કરવું. આપણે બધાનું જીવન જે છે એટલું લાંબુ નથી, અને જેટલું છે એમાં આપણી પાસે એટલો સમય, શક્તિ નથી કે આપણે બધું જ વાંચી સાંભળી
સમજી શકીએ. મહાભારત લાખો શ્લોકોનું છે. આપણને એટલું બધું વાંચવાનો સમય નહીં મળે, પ્રભુપાદને ખબર છે. અને એટલા માટે પ્રભુપાદ જે કે મહાન ભક્ત છે એ આપણા માટે જરૂરી એવું બધું જ પીરસી દે છે અર્જુનના ગ્લોરિફિકેશન માટે. આપણે લેવલ 1માં પણ અર્જુનજીનું ગ્લોરિફિકેશન કરીએ છીએ, ચેપ્ટર 6, રાઈટ, કે અર્જુનજી કેવા મહાન છે. 2-3 ફાયદા છે ભગવાનના ભક્તના ગ્લોરિફિકેશન કરવાના. સૌથી પહેલું તો જે કોઈ પણ ભગવાનના ભક્તનું મહિમા વર્ણન કરે છે, જે કોઈ પણ સાંભળે છે, વાંચે છે, સમજવાનો પ્રયત્ન કરે છે, કહેવાનો પ્રયત્ન કરે છે, એની ચેતનામાં શુદ્ધિકરણ તુરંત થાય છે. નંબર 1, કારણ કે તમે જેની વાત કરી રહ્યા છો એ વ્યક્તિ શુદ્ધ ચેતનાવાળા છે, તો એની વાત કરીએ તો આપણી ચેતના શુદ્ધ થાય. બીજું, ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ તુરંત પ્રાપ્ત થાય છે, કારણ કે ભગવાનને ભગવાનની પોતાની કીર્તિના ગુણગાન કરતા ભક્તોની કીર્તિના ગુણગાન ખૂબ પસંદ છે, એટલે તુરંત આશીર્વાદ મળે છે ભગવાનના. ત્રીજી વાત કે એવા ભક્તના જે ગુણો હોય એ ગુણો આપણી અંદર જે સુસુપ્ત દશામાં હોય એને ખીલવાનો મોકો મળે છે. ચેતનાનો વિકાસ એટલે શું? ચેતનાનો વિકાસ એટલે કે જે ધરબાઈ ગયેલા ગુણો જે છે એને પુનર્જીવિત કરવા, અને જે અવગુણો પેલા ગાંડા બાવળની જેમ ફાટી નીકળ્યા છે એનો નાશ કરવો. તો નાશ કેવી રીતે થાય? જુઓ, જગ્યા લિમિટેડ છે. સમજો કે 100 એકર જગ્યા છે. 100 એકર જગ્યામાં સારી વાવણી કરશું તો જે ખરાબ વાવણી હોય ઓટોમેટિક જતી રહેવાની છે, રાઈટ? તો એટલે સારા ગુણોનો પ્રાદુર્ભાવ થશે અને ખરાબ ગુણોનો નાશ થશે. તો આ ત્રીજો બેનિફિટ છે ભક્તોના અને જેને કહેવાય કે મહાન પાર્ષદોના ચારિત્રનું વર્ણન કરવાનો. અને 4th મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે આપણને ભક્તિ પ્રાપ્ત થાય છે, કારણ કે અર્જુને જે કંઈ પણ કર્યું શ્રી કૃષ્ણને કેન્દ્રમાં રાખીને કર્યું છે. ભગવાને જે આદેશ આપ્યો હતો, મામ અનુસ્મર યુદ્ધ ચ, મને સ્મરણ કરીને યુદ્ધ કર, એવી રીતે અર્જુન જીવ્યા છે. અને એટલા માટે આપણને પણ ભક્તિ પ્રાપ્ત થાય છે. સો આ રીતે 4 અલગ અલગ ફાયદા છે, અને પ્રભુપાદ એ ફાયદાઓ જાણે છે ને આપણે પણ એ ફાયદા મેળવીએ એવી એમની ઈચ્છા છે. એટલા માટે અહીંયા આગળ અર્જુનના ચારિત્ર વર્ણન માટે આટલો બધો જેને કહેવાય કે સ્પેસ લીધો છે, બહુ ડિટેલમાં કહેવાનો પ્રયત્ન કર્યો છે. હુતાશ ઇવ, હુતાશ એટલે અગ્નિ. હોળી થતી હોય તો હુતાશણી કે ને, હુતાશ એટલે અગ્નિ. અગ્નિના જેવો દુર્ધર્ષ એટલે દુર્નિર્વાર એટલે કે કોઈ એને રોકી ન શકે. કોઈ સમજો કે અગ્નિને કંટ્રોલ કરવા જાય તો એ પોતે જ ભડથું થઈ જાય, નહીં ને? ઇટ ઇઝ નોટ પોસિબલ. કોઈ એમ કે હું ડબ્બામાં અગ્નિને પેક કરી લઉં, ઇટ્સ નોટ ફિઝિબલ, રાઈટ? તો દુર્નિર્વાર, કોઈ રોકી ન શકે. ભગવાનના ભક્તોને ભગવાન પોતાની શક્તિ આપે છે, જેના કારણે જે આસુરિક તત્વો છે, આસુરિક ગુણો છે, એ એના ઉપર ચઢાઈ કરી શકતા નથી. ઇનફેક્ટ એ આસુરી ગુણોનો નાશ કરી દે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પરીક્ષિત મહારાજે પોતાના જીવનમાં આ શક્ય કરી બતાવ્યું છે. આગળ આવશે કે સાક્ષાત કલિયુગનો પર્સોનિફિકેશન એ જ્યારે એમની સામે હોય છે અને પરીક્ષિત મહારાજને જ્યારે ખબર પડે છે કે આને દંડ કરવા યોગ્ય છે, તુરંત પરીક્ષિત મહારાજ જે છે પોતાની તલવાર કાઢે છે, અને એને જોઈને કલી જે છે એનો પરસેવો છૂટી જાય છે, આજા ગગડી જાય છે, થરથર કાંપવા માંડે છે. સાક્ષાત કલી પર્સોનિફાઈડ, રાઈટ? સો કલી પણ જેને સામે પડકાર ન ફેંકી શકે તેવા તુરંત શરણું ગ્રહણ કરે છે, અને પોતાના દાદાની માફક શરણે આવેલાનું રક્ષણ કરે છે. કલી જે છે એ દોષિત હોય છે,
પરંતુ એને મૃત્યુદંડ નથી આપતા, કારણ કે શરણે આવે છે. ક્ષત્રિયનું આ લક્ષણ છે કે શરણે આવેલાનું રક્ષણ કરવું. રાઈટ. આવું જ અર્જુનજીએ પણ કર્યું હતું. બીજો એક ગુનેગાર હતો કે જેને અર્જુનજી સજા આપવા તૈયાર હતા, પછી એને છોડી મૂકવામાં આવ્યો. કોણ છે એ ગુનેગાર? અશ્વત્થામા. યસ. તો પોતાના દાદાએ જેવી રીતે ક્ષમા આપી હતી, એવી રીતે ક્ષમા વીરસ્ય ભૂષણમ, વીરોનું આભૂષણ છે ક્ષમા. ભગવદ્ ગીતામાં ભગવાન જે છે એ ક્ષત્રિયોના ગુણોમાં ક્ષમાનું પણ વર્ણન કર્યું છે. ક્ષમા કોણ આપી શકે? બળવાન હોય તે જ આપી શકે, નિર્બળ આપી શકે નહીં. તો અર્જુન જેવી રીતે હતા તેવા જ હતા, એમને કોઈ રોકી શકે તેવું નહોતું. પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટ હતા. બીજો દાખલો આપ્યો છે સમુદ્ર ઇવ દુસ્તર. દુસ્તર એટલે પાર ના કરી શકાય. ગમે તેવો તરવૈયો હોય, સમજો કે વર્લ્ડનો નંબર 1 તરવૈયો હોય, છતાંય તરીને સમુદ્ર પાર ન કરી શકે. હે ને? અથવા તો ગમે તેવો ડૂબકી મારનારો હોય, ડૂબકી મારીને સમુદ્રના તળિયે પહોંચવું ને until and unless જે બીજા બધા સાધનનો ઉપયોગ કરે, ઇટ ઇઝ નોટ પોસિબલ. એટલો અગાધ, ઊંડો અને ફેલાયેલો હોય છે દરિયો. પરીક્ષિત મહારાજનું બળ, પરીક્ષિત મહારાજનું ધન, પરીક્ષિત મહારાજની કીર્તિ, પરીક્ષિત મહારાજની નું સૌંદર્ય, પરીક્ષિત મહારાજનું જ્ઞાન અને પરીક્ષિત મહારાજનો વૈરાગ્ય, આ બધું કેવું હતું? સમુદ્રની માફક અનંત હતું. સમુદ્ર કેટલો મોટો લાગે, પાર ન કરી શકાય, એટલું બધું એમનું ઐશ્વર્ય હતું. આના ઉપરથી આપણને શું ખબર પડે છે? દુર્નિર્વાહ અથવા તો દુસ્તર, આ બધું શું છે? આ બધા ઓપ્યુલન્સીસ છે, ઐશ્વર્ય છે. અને આ બધા ઐશ્વર્ય ભગવાનમાં હોય છે. અને જે ભગવાનનો ભક્ત બને છે, મહાભાગવત છે, એમને આ બધા ઐશ્વર્યો બહુ જ, જેને કહેવાય ને કે સરળતાપૂર્વક અને અખૂટ માત્રામાં કૃષ્ણ પૂરા પાડે છે. યુ મસ્ટ સી, જે કોઈ પણ ભગવાનના ભક્ત છે એમને ભગવાન તેમના જેવા જ ઐશ્વર્યો પ્રદાન કરે છે. અને ચોક્કસ એવું થાય છે. શ્રીલા પ્રભુપાદ જે છે અમેરિકા ગયા અને 10,000 શિષ્યો એમના માટે, જેને કહેવાય સમગ્ર જીવન સમર્પિત કરવા તૈયાર થયા. 108 ટેમ્પલ બનાવ્યા. વચ્ચે એકવાર બી તબિયત બહુ જ બગડી ગઈ હતી. તો ફરીથી એવું કહે છે કે ભાઈ મારું મિશન હજી પૂરું નથી થયું, મારું હૃદય મને દગો દઈ રહ્યું છે, એટલે હી હેડ એન એટેક, પણ મારું મિશન પૂરું નથી થયું. સો આઈ એમ પ્રેઇંગ ટુ કૃષ્ણ, લેટ મી ફિનિશ માય મિશન. રાઈટ. અને કૃષ્ણ હેપીલી એક્સટેન્ડ્સ હિઝ ટાઈમલાઈન. તો ભક્તોના જીવનમાં આ બધા ઐશ્વર્યનું પ્રાકટ્ય બહુ જ સરળતાથી થાય છે. ગઈકાલે મેં એક વિડીયો મૂક્યો હતો ગ્રુપમાં, તમે બધાએ જોયો હોય તો. હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજને હિઝ હોલીનેસ સચ્ચિનંદન પ્રભુ મહારાજ પૂછે છે, હાઉ આર યુ? અને જયપતાકા સ્વામી મહારાજ કહે છે, આઈ એમ વેરી હેપી ઇન કૃષ્ણ કોન્શિયસનેસ. બધા તાળીઓના ગડગડાટથી વધાવી લે છે. અને પછી એ વર્ણન કરે છે કે વોટ circumstances he is passing through. તમે જોયું હોય તો કે આઈ એમ અ રેક ફિઝિકલી. શરીર તો કે બિલકુલ સાથ આપી ગયું છે. બિલકુલ. આઈ એમ વ્હીલચેર બાઉન્ડ. વ્હીલચેરમાંથી સિવાય આમ તેમ જાતે ફરી જ નથી શકતા. આઈ કેન નોટ સ્પીક પ્રોપરલી. રાઈટ. હું વ્યવસ્થિત રીતે બોલી પણ નથી શકતો. He had a liver transplant and kidney transplant. બંને ટ્રાન્સપ્લાન્ટ થઈ ચૂક્યા. He had a stroke. Right. He is being treated for skin cancer. 2 દિવસ પહેલા રાત્રે એમનું સુગર 29 થઈ ગયું હતું. ઓલમોસ્ટ જેને કહેવાય કે કોમા સિચ્યુએશન. સાથે જે નાઇટ એટેન્ડન્ટ હોય એને જોયું અને તુરંત બધાને બોલાવ્યા.
અને somehow again he brought into consciousness. અને અગેન નેક્સ્ટ ડે ઈ વેન્ટ, કારણ કે અમેરિકામાં છે અત્યારે, યાત્રા ચાલી રહી છે, પ્રભુપાદે સ્થાપેલા બધા જ મંદિરોમાં એ જઈ રહ્યા છે. નેક્સ્ટ ડે અગેન હી ટ્રાવેલ, યુ નો, વોટ અ ગ્રેટ એન્ડ્યોર. આપણે કલ્પના જ ના કરી શકીએ. એક રોગ થયો હોય તો પણ આપણે તો તતફફ થઈ જઈએ છીએ. એમનો વિડીયો એક બીજો છે કે ભાઈ જે કોઈ પણ રોગ છે એને સહન કરવામાં તમારે બિલકુલ હતાશ ના થવું જોઈએ. એ કહે છે કે તમને તો ફાયદો જ ફાયદો છે રોગમાં. આપણને એમ થાય કે આ રોગમાં કેવી રીતે ફાયદો છે, તો કે તમારા કર્મ કપાઈ રહ્યા છે, અને સો ઇટ ઇઝ યોર બેનિફિટ. તમારું નેગેટિવ બધું ઓછું થઈ રહ્યું છે, સો યુ શુડ બી હેપી. અને કોઈને એવું થાય કે આ ભાઈ આ તો પછી એ તો ભગવાનના ભક્ત છે, એમના શું કર્મો છે, ઈ ટેક્સ ઓન કર્મ ઓફ અધર્સ. કારણ કે એમને ખબર છે મારી બોડીલી મેન્ટલી શક્તિ ખૂબ પાવરફુલ છે. જે મારા શરણે આવ્યા છે, જે ભક્તોને મારે ભગવાનના ધામ પહોંચાડવા છે, એમના કર્મો હું નહીં લઉં તો કોણ લેશે? જેવી રીતે કોઈ મા બાપ ના હોય કે દીકરાનું ઋણ હોય તો લઈ લે, ચાલો હું પે કરી દઈશ મારા દીકરાનું ઋણ, એવું છે. સો હી ટેક્સ ઓન ધેટ બીકોઝ હી નો કે આઈ કેન ઇઝીલી સસ્ટેન, હું એ સારી રીતે સહન કરી શકું એમ છું, રાઈટ? સો ઇટ ઇઝ લાઈક ધેટ. કૃષ્ણ ગીવ્સ ધેટ મર્સી. પરીક્ષિત મહારાજને ખબર છે 7 દિવસમાં મૃત્યુ છે, ખુશે ખુશે મૃત્યુને વધાવ્યું છે. 7 દિવસ તો છે ને, ફરી મૃત્યુ આવે તો ખબર નહીં, કદાચ 7 સેકન્ડનો ટાઈમ ના મળે. એન્ડ લેટ ધીસ બી અ મોમેન્ટ ફોર ધ બર્થ ઓફ કૃષ્ણ. ભગવાનનો શબ્દાવતારના જન્મનો આ જેને કહેવાય કે સુંદર સુયોગ છે. સો હી એક્સેપ્ટ્સ ધેટ. સો કૃષ્ણ એમના ભક્તોને આ બધું આપે છે, સહન કરવાની શક્તિ, અગાધ સમૃદ્ધિ, અગાધ બુદ્ધિ, અગાધ જ્ઞાન, અગાધ વૈરાગ્ય, અગાધ સૌંદર્ય, અગાધ કીર્તિ, બધું જ આપે છે કૃષ્ણ. એનીવે, અર્જુનજીના ચારિત્રનું વર્ણન છે અદ્ભુત. ભગવદ્ ગીતાના મહાન નાયક તરીકે પ્રભુપાદ એની શરૂઆત કરે છે. આપણને એમના દાદાએ, પરીક્ષિત મહારાજના દાદાએ આપણને ભગવાનના મુખ કમળમાંથી નીકળેલી ભગવદ્ ગીતા, ગંગોત્રી, ભગવાનની શબ્દોની ગંગોત્રી અપાવી. અને એ જ કુળ કેટલું મહાન, કેટલું મહાન. મહાન એટલા માટે કે ઉપકારી છે ને. આપણે બધા એના આ કુલના ઉપકારથી, જેને કહેવાય ને કે દબાયેલા છીએ. પર્વતો સમાન ઉપકાર છે આપણને આ કુલનો. અર્જુનજી જે છે આપણા માટે ભગવદ્ ગીતા લઈ આવ્યા, અને પરીક્ષિત મહારાજ જે છે આપણને આ કળિયુગમાં બહાર નીકળવાનો રસ્તો જડવો મુશ્કેલ હતો, અને ભાગવતમ લઈ આવ્યા. પોતે પોતાનું મૃત્યુ સ્વીકારી લીધું. કેમ? તો કે ભાગવતમ આવશે ને. કરોડો લોકો જે છે કળિયુગના, એમના ગયા પછી પણ એમને બધાને, આપણા બધાની ચિંતા હતી એમને કે મારા પછી આ બધી જનરેશન આવશે, કળિયુગ હશે તો શું થશે? જવાબદારી લે ને ભગવાનનો ભક્ત. જેટલી શક્તિ ભગવાન વધારે આપે એમ અસુરો જે છે એ ભોગવવાનો પ્રયત્ન કરે, અને ભગવાનના ભક્તો જે છે બીજાને તારવાનો પ્રયત્ન કરે. જેટલી વધારે સામર્થ્ય હોય તમારું, જેટલું પણ આર્થિક સામર્થ્ય હોય, શારીરિક સામર્થ્ય હોય, તમારું માનસિક સામર્થ્ય હોય, બધું સામર્થ્ય જેમ જેમ ભગવાન કંઈક શક્તિ આપે તેમ તેમ એમ કે ભાઈ ભગવાનનું નામનો પ્રચાર કરી, ભગવાનની ભક્તિનો પ્રચાર કરી અને બીજાને ભગવત ધામ મોકલવા. રાઈટ? તો પરીક્ષિત મહારાજ તૈયાર થઈ ગયા. અને અહીંયા આગળ અર્જુનજીનો જન્મ છે એનું વર્ણન છે. ઇન્દ્રના અંશ છે અર્જુનજી, અને એમના જન્મ વખતે પણ જબરજસ્ત આગાહી થઈ હતી. યાદ આવે છે પહેલા આકાશવાણી ક્યારે થઈ હતી ભાગવતમમાં? ક્યારે થઈ હતી? આની પહેલા પણ એક કૃષ્ણ જન્મ પહેલા તો પછી આવશે, હજી તો 10મા સ્કંદમાં આવશે. પણ નારદજી ને જયારે ભગવાનના ક્ષણિક દર્શન થાય છે અને ભગવાન અલોપ થઈ જાય છે, પછી એમને આકાશવાણી થાય છે કે હવે આ જન્મમાં તમને નહીં મળે. તમારી ઉત્કંઠા વધારવા માટે જ જન્મ ભગવાને દર્શન આપ્યા હતા. નાઉ ઇટ ઇઝ નેક્સ્ટ ટાઈમ. રાઈટ? સો આ બીજી આકાશવાણી છે. કારણ કે અર્જુનજી જે છે મહાન મહાન જેને કહેવાય કે ભગવત ભક્ત થશે. એને સો બહુ સરસ અહીંયા આગળ સમજાવ્યું છે. અને પછી અર્જુનજીના ગૃહસ્થ જીવનનું પણ વર્ણન આપેલું છે. અર્જુનજીનું નામ સંસ્કાર શતશૃંગ નામના ઋષિ. પ્રભુપાદ આપણને એટલું બધું પીરસી દે છે ને, વી નીડ નોટ ટુ ગો હિયર એન્ડ ધેર.
અને પુરોહિત વસુદેવજીએ પોતાના પુરોહિત કશ્યપજીને બધા સંસ્કારો દ્વારા અર્જુનને શુદ્ધ કરવા માટે મોકલ્યા હતા. કેન યુ ઇમેજિન? અર્જુનજીના 4 પત્ની દ્રૌપદી, સુભદ્રા, ચિત્રાંગદા અને ઉલુપી, એમનાથી 4 પુત્ર શ્રુત, કીર્તિ, અભિમન્યુ, બબ્રુવાહન અને ઈરાવાન. બહુ સરસ. પ્રભુપાદ આપણને ખરેખર એમ જોવા જાવ ને તો આવા મહાન ભક્ત વિશે બધી જ ઇન્ફોર્મેશન આપે છે. દ્રોણાચાર્ય પણ એમના પ્રત્યે વિશેષ લાગણી રાખતા હતા. કેમ કે એનામાં ગુણ એવા હતા. એને પ્રથમ કોટીના શિષ્ય, ફર્સ્ટ ક્લાસ ડિસાઇપલ, ફર્સ્ટ ક્લાસ. જેવી રીતે હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી ગુરુ મહારાજ છે, શ્રીલા પ્રભુપાદના ફર્સ્ટ ક્લાસ ડિસાઇપલ, પ્રથમ કક્ષાના શિષ્ય, લાઈક ધેટ. અને રાત્રે પણ ધનુર્વિદ્યાનો અભ્યાસ કરતો હતો. બહુ સરસ પ્રભુપાદે લખ્યું છે શું એના ગુણો છે. એને અંધારામાં પણ એ શબ્દવેદી બાણ ચલાવી શકતો હતો. અને મણિપુર, ત્રિપુરામાં એમના વંશજો છે, પ્રભુપાદ લખે છે. દ્રુપદને એમને હરાવીને દ્રોણાચાર્યની ગુરુ દક્ષિણા એમને પૂરી કરી હતી. અને ગુરુ દક્ષિણા બીજા કોઈ આપી ના શક્યા, અર્જુનજીએ અપાવી. પછી દ્રૌપદીજીના સ્વયંવરમાં બીજું કોઈ ક્લિયર ના કરી શક્યું, અર્જુનજીએ કરી શક્યા. અને અર્જુનજી જે છે એ જ્યારે પોતાના પિતાના દરબારમાં જાય છે ત્યારે એમના ચારિત્ર્યની પણ પરીક્ષા આપી હતી અને એમાં પણ એ પ્રથમ નંબરથી પાસ થયા હતા, એમ કહી શકાય. આ બધું વાંચવાથી શું થાય? તમને એમ થાય કે ખબર છે, આ તો સાંભળેલું છે. ના, એ વારે વારે સાંભળવાથી, વાંચવાથી, મનન કરવાથી, ચર્ચા કરવાથી આપણને પણ એ શક્તિ પ્રાપ્ત થાય છે. આપણું પણ ચારિત્ર્ય સુદ્રઢ બને છે. આપણે પણ માયાના ઝંઝાવાત સામે સફળતાપૂર્વક ટકી શકીએ એવા આપણને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આપણે શું છીએ? આપણે તો મગતરું છીએ, રાઈટ? માયા તો બહુ મહાન છે, પરંતુ આવા મહાન ભક્તોના જે કહેવાય ને કે ચારિત્ર વિજય, આવા મહાન ભક્તોના ભક્તિના વિશે, આવા મહાન ભક્તોના જેને કહેવાય કે કરુણા વિશે આપણે જ્યારે સાંભળીએ ત્યારે આપણને મહાન આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એટલા માટે આપણે વારે વારે સાંભળવું જોઈએ. ઇન્દ્રે અર્જુન સામે યુદ્ધ કર્યું હતું, પ્રભુપાદ કહે છે, અને અર્જુનના હાથે હાર્યા હતા. અને દેવદત્ત નામનો શંખ કોને આપ્યો હતો? તો કે મયાસુરે આપ્યો હતો. આપણે ભગવદ્ ગીતામાં આવે છે બધા શંખો વાગ્યા, એમાં સૌથી પહેલા જે કૃષ્ણજી, પાંડવોમાં કૃષ્ણજી શંખ વગાડે છે, અને પછી અર્જુન. દેવદત્ત શું આવે છે? અર્જુનને કયા નામે બોલે છે? ધનંજય. યસ, હરી બોલ, સરસ. સો એ મયાસુર પાસેથી મળ્યો હતો. અને યુધિષ્ઠિર, મહારાજ યુધિષ્ઠિર જે છે એમને ટાઈમ એન્ડ અગેન સાંત્વના આપી છે. ભાગવતમમાં આવશે આગળ પણ બહુ સરસ સાંત્વના આપે છે. ઇવન જ્યારે ભગવાન કૃષ્ણ વિદાય લઈ લે છે ત્યારે પણ એ તુરંત જ જ્યારે યુધિષ્ઠિર મહારાજને ખબર પડે છે એમને ખૂબ દુઃખ થાય છે. અને અર્જુન જે છે તુરંત કુરુક્ષેત્રમાં જતો રહે છે. કુરુક્ષેત્રમાં જવું એટલે એ વખતે ભગવાને જે ભગવદ્ ગીતા આપી તે યાદ કરે છે, અને એના કારણે તુરંત એમને જેને કહેવાય ને આનંદ થઈ જાય છે. એને ભગવાનના શબ્દો અને ભગવાન બંને અલગ અલગ નથી, એક જ છે. એ રિયલાઇઝ કરે છે. આપણે તો બોલીએ છીએ, પણ એમને એને રિયલાઇઝ કરેલું હતું, લાઈક ધેટ. પછી આગળ આવે છે શિવજીએ પણ પરીક્ષા કરી અને પશુપશાસ્ત્ર આપ્યું છે એમને. એમને યમરાજ પાસેથી દંડાસ્ત્ર, વરુણ પાસેથી પાશાસ્ત્ર, કુબેર પાસેથી અંતર્ધાનાસ્ત્ર. કેટલા બધા ગિફ્ટ કોણ આપે? ગિફ્ટ તમે કોઈને ગિફ્ટ ક્યારે આપો? કે જ્યારે તમને એમ લાગે કે નહીં, આ વ્યક્તિ જે છે એને કંઈક આપવું જોઈએ મારે, કારણ કે એ બધાનું એટલું બધું ભલું કરે છે અને એટલો મહાન છે, આપણને કંઈક ગિફ્ટ આપવાની ઈચ્છા થાય, રાઈટ? તો આ બધા મહાન ભગવાનના સેવકો જે છે, વરુણ છે, યમરાજ છે, કુબેર છે, એ બધાને ઈચ્છા થઈ. ઇવન શિવજીને ખુદને ઈચ્છા થઈ, ઇન્દ્રને ઈચ્છા થઈ કે ભાઈ હું કંઈ આપું. કેમ? કારણ કે એમની પર્સનાલિટી એવી, એમને ખબર હતી કે આ વ્યક્તિ જે છે એ સમગ્ર સંસારનું ભલું કરવા માટે આવેલા છે, રાઈટ? ભગવાનના શાશ્વત પાર્ષદ છે. એટલે કંઈ આપવું એટલે કે જે કહેવાય ને કે પોતાના હૃદયની જેને કહેવાય કે એક પ્રાર્થના કરવી. લાઈક ભગવાનને આપણે કેવી રીતે ફૂલ ચડાવીએ છીએ અથવા ભોગ લગાવીએ છીએ, આપણી પ્રાર્થના છે. આપણને ખબર છે ભગવાન પાસે બધું છે, પણ હું કંઈક આપું તેમાં મારું ભલું છે, મને આનંદ થાય છે, રાઈટ? એવી રીતે ભગવાનના ભક્તને જ્યારે કંઈક આપવામાં આવે છે
ત્યારે આપણને એક દિવ્ય આનંદ થાય છે. અર્જુનને જેવી રીતે આ બધાએ આપ્યું, આ બધાને ખૂબ આનંદ થયો. શિવજી એમને પશુપતાસ્ત્ર આપે, શિવજીને ખૂબ આનંદ થાય કે આ ભગવાનના શાશ્વત પાર્ષદ છે, એની સેવામાં મારી પાસે જે કંઈ પણ છે હું કંઈક આપી શકું તો હું મારી જાતને કૃતાર્થ સમજીશ. તમને બધાને અનુભવ છે, તમે બધા સુદામા સેવા કરો છો. જે દિવસે સુદામા સેવા કરી હોય તમને કેટલો આનંદ થાય છે, રાઈટ? પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ છે, શ્રી શ્રી રાધા ગોવિંદના ભક્ત છે, અને એમનું એક એન્ડેવર છે કે શ્રી શ્રી રાધા ગોવિંદ માટે મંદિર બનાવવું છે. તમે સેવા કરો છો અને તમારી ઉપર એક આશીર્વાદ વર્ષ્યો હોય એવું તમને આ બધું કેવું છે કે તાજવામાં જોખી ના શકાય. તમે કર્યો ત્યારે તમને ખબર પડે, અને તમને ઇમિડિયેટલી તમને ધીરે ધીરે જપ ના કરતા હો તો જપ કરવાની ઈચ્છા થાય. કંઈક ખોટું થતું હોય તો એમ થાય નહીં આમ ના થવું જોઈએ. કંઈક વિચારો અયોગ્ય આવતા હોય ના આવવા જોઈએ. આ વાણી અયોગ્ય આવતી હોય ના આવવી જોઈએ. કર્મ અયોગ્ય થતું હોય ના થવું જોઈએ. આવું બધું અંદરથી થાય. કેના કારણે થાય? તમે કોઈ ભક્તને કંઈક આપ્યું હોય, તમને એમ કે ભાઈ મને કૃષ્ણએ આટલું આપ્યું છે તો હું કંઈક ફૂલ લઈને ફૂલની પાંખડી હું આપું, અને કૃષ્ણજી એનાથી તુરંત આપણને આશીર્વાદ આપે છે, રાઈટ? ઇમિડિયેટલી વી ગેટ ધ બેનેડિક્શન. આ બધાએ કેમ અર્જુનને આપ્યું? કારણ કે અર્જુનને આપવાથી એમને ખબર છે અમને કૃષ્ણના આશીર્વાદ મળશે, રાઈટ? કૃષ્ણ લવ્સ ધેટ. એમને યુદ્ધ વિદ્યા અને સંગીત પણ શીખ્યું હતું. ઇન્દ્રદેવે પોતાનું વજ્ર આપ્યું હતું. કેન યુ ઇમેજિન? વજ્ર આપ્યું હતું. કેટલા મહાન છે. પછી ગંધર્વોને હાથે દુર્યોધન પકડાયો ત્યારે એમને છોડાયા. દુર્યોધનનું મૃત્યુ જ થવાનું હતું. યુદ્ધ કરીને, ગંધર્વો એટલે આ લોકના નથી. અર્જુનજી મનુષ્ય તરીકે જન્મ લીધો હતો, રાઈટ? તો મનુષ્ય તરીકે તમે ઉચ્ચ લોકોના જે વાસી હોય એને હરાવી શકવા ઇટ ઇઝ ઇમ્પોસિબલ, રાઈટ? પણ એને ગંધર્વોને હરાવ્યા. દુર્યોધન એમનો ઉપકારી હતો. આપણે પેલા 5 બાણ ભીષ્મ પિતામહ વાળા એ કથા સાંભળીએ છીએ ને, ત્યારે આપણને ખબર છે ને, એ કથાની પ્રભુપાદ અહીંયા રેફરન્સ કરે છે. એટલે દુર્યોધને વચન આપ્યું હતું કે ત્યારે જે જોઈએ. ઇનફેક્ટ જયારે 5 બાણ લેવા ગયા ત્યારે તો દુર્યોધન કહે છે કે શું લડ્યા વગર રાજ્ય જોઈએ છે, આપી દઉં તને? અર્જુન કે ના, રાજ્ય તો હું લડીને જ લઈશ, રાઈટ? ઇટ ઇઝ લાઈક ધેટ. અને જયારે વિરાટ રાજા છે એ ઉત્તરા જે છે એમની પુત્રીને અર્જુનને પરણાવવા માંગે છે, જયારે ખબર પડે છે કે અર્જુન છે તો કે ના, હું તો ગુરુ છું એનો, મેં એને નૃત્ય કળા શીખવી છે, રાઈટ? એટલે ગુરુના શિષ્ય એટલે એની પુત્રી થાય. તો કે હું એની સાથે ન પરણી શકું, પણ મારા પુત્ર જે છે અભિમન્યુ એની સાથે તમે પરણાવી શકો છો, રાઈટ? સો લાઈક ધેટ ઇટ હેપન. અને કુરુક્ષેત્રમાં કેટલા બધાને એમને હણ્યા છે. કર્ણનું નામ લીધું, અશ્વત્થામાને શિક્ષા કરી છે, પણ ગુરુપુત્ર હોવાના કારણે પોતાના 5 પુત્રોનો વધ કર્યો તો છતાં પણ છોડી દીધો છે. કેટલું જબરજસ્ત. અને અર્જુનના જીવનમાં ક્યાં ક્યાં નિષ્ફળતાઓ મળી છે એ પણ પ્રભુપાદ નોંધે છે. પ્રભુપાદ ઇઝ વેરી વેરી કાઇન્ડ ટુ અસ, હે ને? એ એના દ્વારા બતાવવા માંગે છે કે નિષ્ફળતા મળવા છતાં, તકલીફો મળવા છતાં ભગવાનના ભક્તની ભગવાનમાં ભક્તિ કૂદકે ને ભૂસકે વધતી રહે છે, હે ને? પોતાના પુત્ર જે છે અહીંયા આગળ બબરુ વાહન, એના હાથે એ બેશુદ્ધ થાય છે. પછી જયારે ભગવાનના પત્નીઓને લઈ જતા હોય છે ત્યારે પણ કાબે અર્જુન લૂંટ્યો, વહી ધનુષ વહી બાણ, હે ને? અને અર્જુનજી એકદમ જેને કહેવાય ખુશીથી કે મારું તો બળ શ્રી કૃષ્ણ છે, રાઈટ? શ્રી કૃષ્ણ હોય ત્યાં સુધી ઠીક છે, બાકી નહીં. બધા શસ્ત્રો પણ એ વહાવી દે છે. સો એના હાથે કેવા કેવા કાર્ય થાય છે. ભગવાનના પિતા વસુદેવજીની અંતિમ સંસ્કાર જે છે, 16 સંસ્કારમાંના આખરી સંસ્કાર, એ પણ કરવાનો એમને ફાયદો મળે છે. મહાન ભક્ત ભગવાનના, રાઈટ? so many great things to his accolades, and by discussing these accolades we are purifying ourselves. આપણે આપણી જાતને પવિત્ર કરી રહ્યા છીએ. આ બધું વાંચીને સાંભળીને આપણે પ્રભુપાદના ખૂબ આભારી થવું જોઈએ કે ભગવાનના મહાન ભક્ત શાશ્વત પાર્ષદ એવા અર્જુનજી વિશે આટલું બધું આપણને પીરસ્યું છે. અને પરીક્ષિત મહારાજ જે છે એ આ બધા જ ગુણો લઈને અવતરી રહ્યા છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ.
હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. ગઈકાલે અનિતાબેન ગોહિલ માતાજી અને માતાજી બે કોણ કોણ? અનિતા માતાજી અને બીજા કોણ છે? હેતલ મિસ્ત્રી માતાજી. હેતલ મિસ્ત્રી માતાજી. ઓકે. અનિતા માતાજી અને હેતલ મિસ્ત્રી માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિ પ્રાપ્ત થાય. તેના માટે આપણે બધા સાથે એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ વેરી મચ. પ્રણામ. હરે કૃષ્ણ.